જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે. આપણે સૌ હોળીને એમ બહારના રંગોના તહેવાર તરીકે જાણીએ છીએ. ગુલાલ, પાણી, ધમાલ મસ્તી. પણ આજે આપણે એક એવી પરંપરાની ઊંડાણમાં જઈશું જે બહારના રંગોથી શરૂ થાય છે પણ આત્માના અંદરના રંગ સુધી પહોંચાડે છે. બરાબર. આ સફર છે પુષ્ટિમાર્ગમાં થતી રસિયા ગાનની, જે હોળીના ખેલને ખબર છે એક ઉત્સવથી આગળ લઈ જાય છે. અને એક ગહન ભક્તિમય સેવામાં પરિવર્તિત કરે છે. હા, બિલકુલ. આજના વિશ્લેષણનો કેન્દ્રવર્તી વિચાર પણ એ જ છે કે કેવી રીતે એક પરંપરા કોઈ વ્યક્તિને માત્ર દર્શક બનતા રોકે છે. દર્શક કે શ્રોતા. હા, દર્શક કે શ્રોતા બનવાથી રોકીને તેને એક પવિત્ર લીલાનો સક્રિય ભાગીદાર બનાવે છે. આ કોઈ ભૂતકાળની ઘટનાનું સ્મરણ નથી, ઓકે. પણ વર્તમાન ક્ષણમાં એ દિવ્ય અનુભવને ફરીથી જીવંત કરવાની, એમ કહી શકાય કે એક પદ્ધતિસરની પ્રક્રિયા છે. તો ચર્ચા શરૂ કરતા પહેલા મારે રસિયા શબ્દ પર જ અટકવું છે. હા, જરૂર. આપણે સામાન્ય રીતે રસિક શબ્દ સાંભળીએ છીએ, જેનો અર્થ થાય કે કોઈ વસ્તુનો આનંદ માણનાર. હા. તો રસિયા શબ્દ એનાથી કઈ રીતે અલગ પડે છે? આ ખૂબ જ સારો પ્રશ્ન છે, કારણ કે આ શબ્દના મૂળમાં જ આખી પરંપરાનો સાર છુપાયેલો છે. અચ્છા. આ માહિતીમાં વ્રજ ભાષાની એક સુંદર પંક્તિ છે જે બધું સ્પષ્ટ કરી દે છે. જો રસ દેવે સોઈ રસિયા. જો રસ દેવે સોઈ રસિયા. ઓકે, એટલે કે જે આનંદ આપે છે તે રસિયા છે. બરાબર. અહીં રસિક એ છે જે રસ ગ્રહણ કરે છે, પણ રસિયા એ છે જે રસનું દાન કરે છે, જે રસનો સ્ત્રોત છે. તો આ વ્યાખ્યા મુજબ મૂળભૂત રીતે તો શ્રીકૃષ્ણ પોતે જ પરમ રસરૂપ અને પરમ રસિયા ગણાય, કારણ કે એ જ તો આનંદ અને પ્રેમના મૂળ સ્ત્રોત છે. બરાબર ને? એકદમ બરાબર. પરમ રસિયા તો સ્વયં શ્રી કૃષ્ણ જ છે. જ્યારે તેઓ વ્રજમાં ગોપ-ગોપીઓ સાથે હોળી ખેલે છે, ત્યારે જે પ્રેમ, જે આનંદ, જે ઉલ્લાસનું વાતાવરણ સર્જાય છે, એ જ રસ છે. પણ અહીં વાત વધુ ઊંડી જાય છે. જે ભક્ત એમના પ્રેમરસમાં એવો તો રંગાઈ જાય છે, એવો તરબોળ થઈ જાય કે તે પોતે પણ એ રસનું વાહક બની જાય. બરાબર પકડ્યું. એ પણ રસિયા કહેવાય છે. વાહ! એટલે કે ભક્ત માત્ર રસનો સ્વીકાર કરનાર નથી રહેતો, પણ એ પોતે જ રસનો સ્ત્રોત બનીને બીજાઓમાં વહેંચવા લાગે છે. આ તો જાણે એક દિવ્ય ઊર્જાનો ચક્રીય પ્રવાહ થયો. તમે બરાબર સમજ્યા. આ જ પુષ્ટિમાર્ગીય સેવાનો સિદ્ધાંત છે. ભક્ત એટલો ભક્તિમય બને છે કે તેનામાંથી જ ભક્તિનો રસ ઝરવા લાગે. તો રસિયા શબ્દના બે સ્તર છે: પરમ રસિયા શ્રીકૃષ્ણ અને એમના રસમાં લીન થઈને રસરૂપ બનેલો ભક્ત. આ સમજૂતી પછી રસિયા ગાનનો અર્થ વધુ સ્પષ્ટ થાય છે. તો એનો અર્થ એ થયો કે આ માત્ર ભજન ગાવું નથી. ના, બિલકુલ નહીં. કારણ કે ભજનમાં તો સામાન્ય રીતે આપણે પ્રભુના ગુણગાન કરીએ છીએ, એમની સ્તુતિ કરીએ છીએ. આ રસિયા ગાન એનાથી કઈ રીતે વિશિષ્ટ છે? આ માહિતી સ્પષ્ટ કરે છે કે તે માત્ર ભજન નથી, તે એક ભાવમય સેવા છે. ભાવમય સેવા? હા. ભજન અને આમાં મૂળભૂત તફાવત ભાગીદારીનો છે. ભાગીદારી? જો ભજનમાં કદાચ તમે કિનારે બેસીને નદીની સુંદરતાના વખાણ કરો છો, પણ રસિયા ગાનમાં તો તમે પોતે નદીમાં ડૂબકી લગાવીને એનો હિસ્સો બની જાઓ છો. અચ્છા. આ ગાન દ્વારા ભક્ત હોળીના એ સમગ્ર દ્રશ્યને પોતાની ચેતનામાં જીવંત કરે છે. આ વાત પરથી એક વિચાર આવે છે. મોટાભાગની ભક્તિ પદ્ધતિઓમાં ભક્ત અને ભગવાન વચ્ચે એક અંતર હોય છે. એક યાચક હોય અને બીજો દાતા. સાચી વાત. પણ અહીં તો રસિયા ગાન એ અંતરને ભૂંસી નાખવાની એક પદ્ધતિસરની પ્રક્રિયા લાગે છે. હા. તે માત્ર ભૂતકાળની લીલાને યાદ નથી કરતું, પણ વર્તમાનમાં તેને જીવંત કરી રહ્યું છે. આ તો જાણે આધ્યાત્મિક ટાઈમ ટ્રાવેલ જેવું છે. આધ્યાત્મિક ટાઈમ ટ્રાવેલ, આ શબ્દ પ્રયોગ એકદમ યોગ્ય છે. ખરેખર? હા. આનો હેતુ જ એ જ છે કે સમય અને સ્થાનના બંધનોને તોડીને સીધા જ એ વ્રજની લીલામાં પહોંચી જવું અને ગોપીભાવથી પ્રભુને રીઝવવા. અહીં ભક્ત માત્ર ગાયક નથી, તે એ લીલાનું એક પાત્ર બની જાય છે. આવો ગહન અનુભવ કરાવવા માટે મને લાગે છે કે દરેક પાસું ખૂબ જ ચોકસાઈપૂર્વક ગોઠવાયેલું હોવું જોઈએ. બિલકુલ. ચાલો, એની વિધિ અને સંરચના પર વાત કરીએ. આ માટે કોઈ ચોક્કસ સમય અને નિયમો છે? હા. આ કોઈ આકસ્મિક રીતે થતી પ્રવૃત્તિ નથી. તેની એક સંપૂર્ણ સંરચના છે, જે ધીમે ધીમે ભાવને ચરમસીમા પર લઈ જાય છે. કઈ રીતે? આ ગાનની શરૂઆત વસંત પંચમીથી થાય છે અને તે હોળી સુધી, એટલે કે લગભગ 40 દિવસ સુધી ચાલે છે.
40 દિવસ? હા, આ સમયગાળો ધીમે ધીમે ઉત્સાહ અને ભક્તિના રંગને વધુ ઘેરો બનાવવા માટે છે. અને આ ગાન ક્યાં અને ક્યારે કરવામાં આવે છે? દિવસના પ્રહર સાથે પણ તેનો કોઈ સંબંધ છે? બિલકુલ, તે ઠાકોરજીની સન્મુખ એટલે કે પ્રભુની મૂર્તિની સામે બેસીને જ કરવામાં આવે છે. અચ્છા. અને સમય પણ નિશ્ચિત છે, રાજભોગની આરતી થયા પછી. ઓહ, રાજભોગ પછી? હા, આ દર્શાવે છે કે તે મનોરંજન નથી, પણ પ્રભુની સેવાનો જ એક અંગ છે. રાજભોગ પછી પ્રભુ વિશ્રામ કરવાના હોય એ પહેલા તેમને રીઝવવા, તેમને આનંદિત કરવા માટે આ ખેલ ખેલવામાં આવે છે. આ બધી વિગતો એક પવિત્ર અને ગંભીર વાતાવરણ ઊભું કરે છે. અને આ વાતાવરણને જીવંત કરવામાં સંગીતનો ફાળો તો સૌથી મોટો હશે. ખંડિત. કયા પ્રકારના વાદ્યોનો ઉપયોગ થાય છે? હા, સંગીત આ સેવાનો આત્મા છે. અહીં કોઈ આધુનિક કે શાસ્ત્રીય વાદ્યોનો ઝાઝો ઉપયોગ નથી. મુખ્યત્વે ઢોલક, પખવાજ, ઝાંઝ અને મંજીરા જેવા પારંપરિક અને લોકવાદ્યોનો ઉપયોગ થાય છે. આ પસંદગી પાછળ પણ એક ભાવ છે. આ વાદ્યો વ્રજની ધરતી સાથે, ત્યાંના લોકજીવન સાથે જોડાયેલા છે. તે એકદમ સહજ, ઉમંગભર્યું અને ઉત્સવપૂર્ણ વાતાવરણ બનાવે છે. અને તાલ વિશે પણ ખાસ ઉલ્લેખ છે. કહેવાય છે કે સંગીતમાં તાલ એ હૃદયના ધબકારા જેવો છે. એકદમ સાચી વાત. અહીં જે તાલનો ઉપયોગ થાય છે તે ખૂબ જ વિશિષ્ટ છે. ધમાર તાલ. ધમાર તાલ. હા, આ તાલ 14 માત્રાનો હોય છે. તેની પ્રકૃતિ ગંભીર અને ઉત્સાહપૂર્ણ બંને છે. આ બહુ મહત્વનું છે. કેમ? કારણ કે હોળીનો ખેલ માત્ર મજામસ્તી નથી, તેમાં પ્રેમની એક ઊંડી ગંભીરતા પણ છે. ધમાર તાલ એ ગંભીરતા અને ઉત્સાહના મિશ્રણને બરાબર પકડી પાડે છે. અને આપણી પાસેની માહિતીમાં એક રસપ્રદ વિગત એ પણ છે કે આ તાલની ગતિ ધીમે ધીમે વધે છે. હા. તેમાં લખ્યું છે કે જ્યારે તાલની ગતિ વધે ત્યારે સમજવું કે હોળીનો ખેલ બરાબર જામ્યો છે. આ નાની વિગત પણ કેટલું બધું કહી જાય છે. હા, એ ગતિનો વધારો એ ઉત્સાહ અને આનંદની ચરમસીમાનું પ્રતીક છે. અચ્છા. તે દર્શાવે છે કે ભક્ત અને ભગવાન વચ્ચેનો પ્રેમનો ખેલ હવે પૂરા જોશમાં છે. સંગીતની ગતિ ભક્તોના હૃદયના ભાવની ગતિ સાથે તાલમેલ સાધે છે. જાણે કે બધાના હૃદય એક જ તાલમાં ધબકી રહ્યા હોય. એટલે સંગીતનો તાલ અને ગતિ ભક્તોના હૃદયના ભાવને સીધો વ્યક્ત કરે છે. અને આપણા સ્ત્રોત બતાવે છે કે આ ભાવ માત્ર સંગીત પૂરતો સીમિત નથી, ના, પણ શારીરિક ક્રિયાઓમાં પણ એટલી જ સુંદર રીતે પ્રગટ થાય છે, ખરું ને? સાચી વાત છે. આ એક એમ કહી શકાય કે બહુ સંવેદનાત્મક અનુભવ છે. મલ્ટીસેન્સરી. હા, ગાન દરમિયાન માત્ર સાંભળવાનું નથી, પણ ક્રિયા પણ કરવાની છે. જ્યારે હોરી હે ના નાદ ગુંજે છે ત્યારે ભક્તો પ્રભુ પર અબિલ ગુલાલ અર્પણ કરે છે. આ માત્ર રંગ ઉડાડવાની ક્રિયા નથી, પણ પોતાને અને સર્વસ્વને પ્રભુના પ્રેમના રંગમાં રંગી દેવાનો ભાવ છે. અને ચંદન અને ચોવાના અર્પણ પાછળનો તર્ક શું છે? તે પણ આ ખેલનો એક ભાગ છે. આ ક્રિયા ભક્તિની સૂક્ષ્મતા અને ઘનિષ્ઠતા દર્શાવે છે. કેવી રીતે? એવો ભાવ રાખવામાં આવે છે કે હોળીના આટલા ઉત્સાહભર્યા ખેલથી પ્રભુને શ્રમ થયો હશે, તેમને ગરમી લાગી હશે. અચ્છા. તો તેમને શીતળતા આપવા માટે ચંદન અને સુગંધિત ચોવાનું અર્પણ કરવામાં આવે છે. આ દર્શાવે છે કે ભક્ત પ્રભુને એક જીવંત વ્યક્તિ તરીકે જુએ છે અને તેમની નાની નાની જરૂરિયાતોનું પણ કેટલું ધ્યાન રાખે છે. અને ધમાર ઉડાડવીનો ઉલ્લેખ પણ છે. આ શબ્દ સાંભળવામાં જ ખૂબ શક્તિશાળી લાગે છે. એ શું છે? જ્યારે કોઈ એક પદ એટલે કે ગીત પૂરું થાય ત્યારે અત્યંત ઉત્સાહ અને ઉમંગ સાથે બધો ગુલાલ હવામાં ઉડાડવામાં આવે છે. ઓકે. જેનાથી આખું વાતાવરણ રંગીન થઈ જાય છે. આ ક્રિયાને જ ધમાર મચાવી અથવા ધમાર ઉડાડવી કહેવાય છે. મને આ ધમાર ઉડાડવીની વાત ખૂબ રસપ્રદ લાગી. તે માત્ર રંગ ઉડાડવાની ક્રિયા નથી, પણ એક કેથાર્સિસ જેવી છે. કેથાર્સિસ. હા, જ્યાં બધી દબાયેલી લાગણીઓ, બધો આનંદ એક સાથે વિસ્ફોટ પામે છે. આ એક પ્રકારની સામૂહિક આનંદની અભિવ્યક્તિ છે, જે આપણને ઘણા પ્રાચીન ઉત્સવોમાં જોવા મળે છે. બરાબર. તે આનંદની સામૂહિક અભિવ્યક્તિની ચરમસીમા છે. એ ક્ષણે કોઈ વ્યક્તિગત નથી રહેતું. બધા એ સામૂહિક રંગ અને આનંદમાં એકાકાર થઈ જાય છે. આપણે સંગીત, રંગ અને ક્રિયાઓ વિશે વાત કરી, પણ આ માહિતી વારંવાર ભાર મૂકે છે કે આ બધી બાહ્ય ક્રિયાઓ તો માધ્યમ છે. સાચો ખેલ તો અંદરના ભાવનો છે. હા, એ જ મુખ્ય છે. તો એ આંતરિક ભાવ કેવો હોવો જોઈએ?
અહીં જ આ પરંપરાનું હાર્દ છુપાયેલું છે. આ માહિતી સ્પષ્ટ નિર્દેશ આપે છે કે રસિયા ગાતી વખતે એવો ભાવ રાખવાનો હોય છે કે હું વ્રજની સખી છું અથવા હું ગોપાલક છું. અને સૌથી મહત્વનું, હું પોતે શ્રીનાથજી સાથે હોળી રમી રહ્યો કે રહી છું. એટલે કે અહીં પોતાની વર્તમાન ઓળખને સંપૂર્ણપણે ભૂલી જવાની છે. ધ્યેય એ છે કે ગાયક કે ભક્ત પોતાની ઓળખ ભૂલીને વ્રજના કોઈ પાત્ર સાથે એકરૂપ થઈ જાય. બરાબર. આ તો અભિનયથી પણ એક ડગલું આગળ છે. આ તો અસ્તિત્વનું રૂપાંતરણ છે. બરાબર. તે માત્ર એક ગાયક કે શ્રોતા નથી રહેતો, તે એ લીલાનો ભાગ બની જાય છે. વાહ! એટલે જ માહિતીમાં એક ખૂબ જ સુંદર અને ઊંડું વાક્ય છે. રસિયા બહારનો રંગ નથી, અંદરનો રંગ છે. અંદરનો રંગ છે. હા, ગુલાલ તો કદાચ સ્નાન કર્યા પછી શરીર પરથી નીકળી જાય, પણ આ જે ભાવનો રંગ આત્મા પર ચડે છે તે કાયમી છે. આ અનુભવ સંપૂર્ણપણે આંતરિક છે. આ ઘનિષ્ઠ અને આંતરિક સંબંધને જીવંત કરવા માટે સ્ત્રોતમાં એક પ્રખ્યાત પંક્તિનું ઉદાહરણ પણ આપેલું છે. મને લાગે છે કે તેનાથી આ વાત વધુ સ્પષ્ટ થશે. હા, પંક્તિ છે, આજ બીરજ મેં હોરી રે રસિયા. આજ બીરજ મેં હોરી રે રસિયા. હા, આ પદ ખૂબ જ પ્રચલિત છે અને તેનો ભાવ સમજવા જેવો છે. આ પદમાં ગોપીઓ શ્રીકૃષ્ણને ફરિયાદના મીઠા સૂરમાં કહે છે. ભક્તિમાં ફરિયાદ? આ તો બહુ રસપ્રદ છે. હા. સામાન્ય રીતે ભક્તિ એટલે સમર્પણ અને સ્વીકાર. અહીં ફરિયાદને સ્થાન ક્યાંથી? આ ફરિયાદમાં પ્રેમ અને અધિકાર ઝળકાય છે. અચ્છા. ગોપીઓ કહે છે, હે રસિયા, તમે આ કેવી રીતે હોળી રમી રહ્યા છો? તમે તો બધી મર્યાદાઓ તોડી નાખી. તમે તો અમારો આંચલ પણ રંગી નાખ્યો. ઓહો. આ કોઈ સાચી ફરિયાદ નથી, પણ પ્રેમભર્યો ઉલાળો છે. તે દર્શાવે છે કે તેમનો સંબંધ કેટલો સહજ અને નિકટનો છે. આ તો ભક્તિના સંબંધને એક નવા જ સ્તરે લઈ જાય છે. સામાન્ય રીતે આપણે ઈશ્વરને ભય કે આદરથી જોઈએ છીએ, પણ અહીં તો મિત્રતા અને પ્રેમનો એવો અધિકાર ભાવ છે કે ભક્ત ફરિયાદ પણ કરી શકે. શું આ સખા ભાવ એટલે કે મિત્રતાનો ભાવ પુષ્ટિમાર્ગની ભક્તિનું કેન્દ્રબિંદુ ગણી શકાય? ચોક્કસ. આ મીઠો ઝઘડો અને પ્રેમભરી ફરિયાદ જ રસિયા ગાનનું સાચું સૌંદર્ય છે. તે દર્શાવે છે કે ભક્ત અને ભગવાન વચ્ચેનો સંબંધ કેટલો ઘનિષ્ઠ, સહજ અને આનંદમય છે. સાચી વાત. અહીં ડર, સંકોચ કે ઔપચારિકતાને કોઈ સ્થાન નથી. માત્ર શુદ્ધ પ્રેમ અને આનંદ છે. આ પંક્તિઓ એ જ ઘનિષ્ઠ સંબંધનું ઉત્તમ પ્રતીક છે. તો આજની ચર્ચા પરથી એ સ્પષ્ટ થાય છે કે પુષ્ટિમાર્ગમાં રસિયાગાન એ ફક્ત એક ગીત સંગીતની પરંપરા નથી. ના, જરાય નહીં. પરંતુ તે એક સંપૂર્ણ સંરચિત અનુભવ છે. તેમાં સંગીત છે, રંગ છે, ક્રિયા છે અને સૌથી મહત્વનું એક ઊંડો આંતરિક ભાવ છે, જે ભક્તને સીધો પ્રભુના ખેલમાં સહભાગી બનાવે છે. તે એક નિષ્ક્રિય શ્રોતામાંથી સક્રિય ખેલાડીમાં રૂપાંતરિત થવાની પ્રક્રિયા છે. અને આપણે એ પણ સમજ્યા કે કેવી રીતે એક તહેવારની ઉજવણીને એક સંરચિત આધ્યાત્મિક પ્રથામાં ફેરવી શકાય છે. હા. અહીં વસંત પંચમીથી શરૂ કરીને ચોક્કસ સમયે, ચોક્કસ વાદ્યો અને તાલ સાથે, ગુલાલ ઉડાડવા જેવી ક્રિયાઓ સાથે આખી પ્રક્રિયાને એક ગહેન અર્થ આપવામાં આવ્યો છે. બધું જ હેતુપૂર્ણ છે. હા. ઢોલકના તાલથી લઈને ચંદન અર્પણ કરવા સુધીની દરેક ક્રિયા સાંકેતિક અને ભક્તિમય અર્થ ધરાવે છે. કશું પણ એમ જ નથી. બધું જ એ દિવ્ય અનુભવને ઘનીભૂત કરવા માટે છે. આ ચર્ચાના અંતે એક વિચાર મનમાં આવે છે. આ માહિતી વારંવાર પ્રભુના ખેલમાં નિરીક્ષક નહીં પણ સહભાગી બનવાના ભાવ પર ભાર મૂકે છે. બરાબર. રસિયાગાન એ આ સહભાગિતાનું એક શક્તિશાળી ઉદાહરણ છે. તો વિચારવા જેવો પ્રશ્ન એ છે કે અન્ય સાંસ્કૃતિક કે આધ્યાત્મિક પરંપરાઓમાં લોકોને કોઈ પવિત્ર ગાથાના માત્ર શ્રોતા કે દર્શક મટીને સક્રિય ભાગીદાર હોવાનો અનુભવ કરાવવા માટે સંગીત, રંગો અને વિધિઓ જેવા બહુ સંવેદનાત્મક તત્વોનો ઉપયોગ કેવી રીતે કરવામાં આવે છે? જય શ્રી કૃષ્ણ.